હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ આજે બનાવી ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી। જે ચટણી આપણે ભજીયા, ચાટપુરી કે પછી સમોસા પકોડા બનાવો એ બધાની સાથે આપણે આ ખજૂર આમલીની ચટણી ઉપયોગમાં લઈ શકીએ છીએ। તો ખજૂર આમલીની ચટણી બનાવવા માટે ધ્યાનમાં રાખવાની બધી જ ટિપ્સ સાથે અને ખજૂર આમલીની ચટણી તમે સ્ટોર કરવાની પણ ટિપ્સ આપીશ। તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી મારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ આપણે ગુજરાતીઓની પહેલી પસંદ ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી। તો ખજૂર આમલીની ચટણી બનાવવા માટે મેં અહીંયા 100 થી 150 ગ્રામ જેટલો ખજૂર લીધેલો છે અને 50 ગ્રામ જેટલી આમલી લીધેલી છે। મારી આમલી સ્ટોર કરેલી છે એટલે સેજ કાળી લાગે છે। હું આખા વર્ષની આમલી સ્ટોર કરીને રાખું છું। અને આમલી અને ખજૂર લેવામાં ખાસ ધ્યાન રાખવાનું કે ખજૂર કે આમલીમાં એકેયમાં બિયા ના હોવા જોઈએ, એટલે મેં આમ ખજૂરના બિયા કાઢી લીધેલા છે અને આમલી પણ બિયા કાઢીને જ હું સ્ટોર કરું છું। તો પહેલાં તો આપણે ખજૂર અને આમલીને પલાળી લેવાના છે। જો તમારી પાસે ટાઈમ હોય તો તમે ખજૂર આમલીને પલાળી શકો છો અને ટાઈમ ન હોય અને ઇન્સ્ટન્ટ ચટણી બનાવવી હોય તો ખજૂર આમલીને તમે બાફીને પણ બનાવી શકો છો। મેં અહીંયા ખજૂર અને આમલી સારી રીતે ધોઈ અને પલાળી લીધેલા છે। તો ખજૂર અને આમલીને આપણે 2 કલાક પહેલાં ધોઈ અને પલાળી લીધેલા છે। ખજૂરને સરસ ધોઈ લેવાનું જેથી તેની ઉપર રહેલો થોડો ઘણો કચરો દૂર થઈ જશે અને ખજૂર એકદમ પલળી અને સોફ્ટ થઈ ગયો છે, એટલે આ ખજૂરને બાફવાની જરૂર નથી। જો તમારો ખજૂર કાચો જ હોય તો બાફી અને પછી તમે ચટણીના ઉપયોગમાં લઈ શકો છો। એવી જ રીતના આપણી આમલી પણ એકદમ સરસ પલળી અને સોફ્ટ થઈ ગઈ છે। આ બંને વસ્તુને આપણે બાફવાની જરૂર નથી। તો પલાળેલા ખજૂરને હવે આપણે એક મિક્સર જારમાં લઈ લેશું। આ પાણી સહિત જ હું અત્યારે મિક્સર જારમાં એડ કરી દઉં છું કારણ કે પીસવામાં આપણે પાણીની જરૂર પડશે। અને પલાળેલી આંબલી પણ આપણે ખજૂર સાથે જ મિક્સર જારમાં નાખી દેશું। તો હવે ખજૂર અને આંબલીને હું મિક્સર જારમાં પીસી અને સરસ મજાની પેસ્ટ તૈયાર કરી લઉં છું। આપણા ખજૂર અને આંબલી પીસી લીધા છે, આવી સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની છે। હવે આપણે ખજૂર અને આંબલીને ગરણીની મદદથી ગાળી લેશું જેથી આંબલીમાં રહેલા થોડા ઘણા રેસા હશે તો નીકળી જશે। આ રીતના એક ગરણી લીધેલી છે અને જે વાસણમાં મારે ચટણી બનાવવી છે એ જ વાસણમાં અત્યારે હું ખજૂર આંબલીના પલ્પને નાખું છું। આ રીતે તમે જોઈ શકો છો કે આપણે ખજૂર આંબલીના પલ્પને ગાળી લેશું। મિક્સરમાં થોડો પલ્પ રહેલો પાણી નાખી અને મેં પાણી પણ આ ગરણીમાં ગાળી લીધું છે। હવે આપણો સરસ સ્મૂથ એવો પલ્પ તૈયાર થઈ ગયો છે અને આંબલીમાં રહેલા રેસા આપણે આ ગરણીમાં નીકળી ગયા છે, એટલા માટે આપણે પલ્પને ગાળવો ખૂબ જ જરૂરી છે। હવે આપણો ખજૂર આંબલીનો પલ્પ તો તૈયાર છે। હવે આ પલ્પમાંથી આપણે ચટણી બનાવશું। મેં એટલે માટે જ આ મોટું વાસણ લીધેલું કે આ જ વાસણમાં આપણે ચટણી તૈયાર કરશું। હવે આપણા ખજૂર આંબલીના પલ્પને મેં ઉકળવા મૂકી દીધો છે। ધીમા ગેસે આપણે ખજૂર આંબલીના પલ્પને ઉકળવા દેવાનો છે અને આ રીતે સતત હલાવતા રહેશું એટલે નીચે બેસી ના જાય। તમે રેગ્યુલર તાજી જ ખાવા માટે ચટણી બનાવતા હોય તો આ રીતે તમે કાચી પણ ચટણી બનાવી શકો છો, પણ આજે આપણે આ ખજૂર આંબલીની ચટણીને સ્ટોર કરશું એના માટે તમને પૂરેપૂરી ટિપ્સ આપીશ, તો વિડીયોને પૂરેપૂરો જોજો। આ રીતે બનાવેલી ચટણી તમે ઘણી જગ્યાએ ઉપયોગમાં લઈ શકો છો। આ એક જ ચટણી તમે ખજૂર આંબલીની ચટણી બનાવીને રાખો, બ્રેડ પકોડા બનાવો, ભજીયા બનાવો કે સમોસા બનાવો, ચાટપુરી બનાવો કે પછી પાણીપુરીનું મીઠું પાણી બનાવો, આ એક ચટણી વગર તો બધા જ સ્વાદ અધૂરા લાગે છે। હવે આપણી આ ખજૂર આંબલીનો પલ્પ સરસ ઉકળવા લાગ્યો છે, તો હવે આપણે આમાં વધારાના મસાલા કરી લેશું। હવે આપણે ખજૂર અને આંબલીમાં 50 ગ્રામ જેટલો ગોળ નાખશું। ગોળનું પ્રમાણ તમારી સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો। સાથે 1 ચમચી જેટલું કે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું। 1.5 ચમચી જેટલી લાલ મરચું પાવડર નાખશું। 1 ચમચી ચાટ મસાલો નાખશું। 1 ચમચી જેટલું ધાણા-જીરું પાવડર નાખશું। બધો મસાલો નાખી અને આપણે આ ચટણીને સરસ ઉકળવા દેશું। જેમ ચટણી ઉકળી અને તૈયાર થશે એટલી જ તમે સ્ટોર કરી શકો છો। આ ચટણીમાં બિલકુલ પાણીનું પ્રમાણ ન રહેવું જોઈએ। જો તમારે સ્ટોર કરવી હોય પાણી બિલકુલ બળી જાય ત્યાં સુધી આપણે આ ચટણીને ઉકાળવાની છે। લગ્ન પ્રસંગમાં કે તમે બહાર મળતી ખજૂર આંબલીની ચટણી જોવો છો તો તેમાં લાલ કલર નાખેલો હોય છે, એટલે વધારે લાલ કલર આવેલો હોય છે। આજે આપણે લાલ કલર કે કોઈ જાતના ફૂડ કલરનો ઉપયોગ કર્યા વગર ઘરના મસાલામાંથી જ આપણે આ ખજૂર આંબલીની ચટણી બનાવેલી છે। હવે તમે જોઈ શકો છો આપણી ખજૂર આંબલીની ચટણી સરસ ઘટ થવા લાગી છે। આ રીતના તમે ચમચામાં લો અને ચમચામાં પાછળના ભાગે પણ આ રીતના ચોટી જાય
આટલી ઘટ ચટણી બનાવવાની છે. હવે ગેસની ફ્લેમ હું બંધ કરી દઉં છું અને આપણે આ ચટણીને ઠંડી થવા દેશું. તો હવે આપણી ચટણી ઠરી ગઈ છે. સ્ટોર કરવા માટે ચટણી ઠરી ગઈ અને આવી ઘાટી થવી જરૂરી છે. તો હવે આપણે ચટણી સર્વ કરશું. તો આપણી ખજૂર આંબલીની ચટણી તૈયાર છે. આ ચટણીને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને 2 મહિના સુધી ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. જો તમે ફ્રીજમાં રાખશો તો 1 મહિનો સુધી રહેશે અને ફ્રીઝરમાં રાખશો તો 2 મહિના સુધી રહેશે. તો તૈયાર છે આપણી ખજૂર આંબલીની ચટણી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.